હાલો અહીંયા પાછળ આવ્યો. આ જાતે જ. શું નામ છે? ભૂપતભાઈ. ભૂપતભાઈ, શું તકલીફ શું થઈ હતી તમને? આ કડ્યા જવાના દુખતું હતું 2-7 દિવસ થાય. હા, એમનો વાલી નો એક સપોર્ટ બે જણા લઈને આવ્યા હા હતા. હા. ત્યારે હુર આવે બેન ઉભા કરે એમ થતું. હવે જો ને પડખું જ ફેરવવા. તકલીફમાં શું થતું જયારે આગળ આવ્યા હતા ઈ? આગળ આવે ત્યારે ઊભું ન થયું. બેહું ને તો બેઠો રહો. હા. તો 2 જણા ઊભા કરાય ત્યારે તેને હુઈ રહું તો પાછા ઊભા કરવા પડે 2 જણાને. હમ. ત્યારે ઊભો થયો લઈને આવે જરીક અહીં હાથ રાખે જે ઢીલો પડે તોય ન હાલે. હમ. આમ કાંઈ જ મેં કીધું રાખો તારે હલાય. બે બાજુ એક બે બાજુ